સુરતમાં ખટોદરામાં ડ્રગ્સના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. 3.11 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. 15 લાખની કિંમતનું ડ્રગ્સ, 2.16 લાખ રોકડ કબજે કરાયું છે. પોલીસે પહેલા ડ્રગ્સ ખરીદનાર વિશાલ શાહની ધરપકડ કરી હતી. વિશાલ ડ્રગ્સ ખરીદવા જાય ત્યારે ઇલેક્ટ્રિક વજન કાંટો લઈ જતો હતો. તપાસ કરતા વિશાલ મોહમ્મદ ફારૂક પાસેથી ખરીદતો હોવાનું સામે આવ્યું છે. પોલીસે બંનેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. જો વ્યક્તિ અંદર થા ગાડીને એવો વિશાલ પ્રકાશ ચંદ્ર શાહ હૈ, યે રાંદેડ કા રહેને વાલા હૈ ઓર વહાં પે એચપી જીએસ કે એજન્સી ચલાતા હૈ. તો ઇસસે પૂછતાછ કી ગઈ તો ઇસને બતાયા કે ઇલેક્ટ્રોનિક કાંટા યે કઈ દિન સે ડ્રગ લે રહા હૈ ઓર જબ યે ડ્રગ ખરીદતા હૈ તો કઈ બાર ઇસકો એસા લગા કે મુજે ડ્રગ કમ દે દિયા ગયા તો ઉસકો વહીં પે ખરીદને કે બાદ મે યે ઉસકા વેટ કરતા હૈ ઓર ઇસીલિયે ઉસને વો ગાડી મે છોટા વાલા કાંટા જો હૈ પરમાનન્ટ સાથ રખતા હૈ. બાદ મે પૂછતાછ મે ઉસને બતાયા કે ઉસને ડ્રગ જો હૈ વો મોહમ્મદ ફારૂક ઇબ્રાહિમ ફ્રૂટ વાલા યે ખાટકી વાર્ડ લાલ ગેટ કા રહેને વાલા હૈ ઉસે યે ડ્રગ ખરીદા થા ઓર કન્ટિન્યુ કઈ દિન સે ઉસે યે ડ્રગ્સ લે રહા હૈ ઓર ઇસ એરિયા મે આને કા રીઝન થા કે वो नॉर्मली जो पोस्ट एरिया वहाँ पे आके डिलीवरी लेता था कि यहाँ की सड़कें खुली होती है. इस तरह का उसको माइंड में था कि यहाँ से भागना अगर कुछ हो भी तो यहाँ खुली सड़कें हैं छोड़ी तो यहाँ से भागना आसान होता है, इसलिए वो यहाँ के डिलीवरी लेता था.